અલા રાહુલભાઈ કેમ છો? બસ મજામાં. આપણે ગાડી જોઈએ છે એક જોરદાર. જો એક્સિડેન્ટલ કાર હશે તોય ચાલશે, મીટર ફેરવેલું હશે તોય ચાલશે, પણ ઓછા બજેટમાં જોઈએ છે. આપણે આવી ગાડી રાખીએ છીએ ના અહીંયા ભાઈ હો, આપણી જોડે એવી ગાડી મળશે નહીં. નહીં મળે એવી તમને ગાડી? જ્યાં મળતી હોય ત્યાંથી લઈ લો. આપણી જોડે તો જેન્યુન ગાડી જ મળશે. એકદમ ઉચ્ચ ગુણવત્તાવાળી ને સારી ક્વોલિટીની જેન્યુન ગાડી જ આપણે રાખીએ છીએ ને અહીંયાથી વેચીએ છીએ. આપણી જોડે એવી એક્સિડન્ટ વાળી ઠોકેલી મારેલી બનાવેલી એવી ગાડી આપણી જો મળશે નહીં એવું એમ? હા, નહીં મળે ભાઈ. તમારે મળતી હોય ત્યાંથી લઈ લો. આપણી જોડે નહીં મળે. લાંભેલ હનુમાનજીના મંદિર પાસે આવેલું જૈની મોટર્સની અંદર લઈને આવી ગયો છું કે જ્યાં આગળ તમને યુઝ કારની અંદર વિશાળ રેન્જ જોવા મળવાની છે. જો ભાઈ ગાડી લેવાનું વિચારી રહ્યા હોય આ નવા વર્ષની અંદર તો આજે જ મુલાકાત કરો, કારણ કે અહીંયા તમને બ્રાન્ડેડ અલગ અલગ કંપનીની અલગ અલગ મોડલવાળી તમને ગાડી અહીંયા જોવા મળશે. એ પણ તમારા બજેટની અંદર લોન થઈ જશે. તમારે જે માગશો એ દરેક વસ્તુ મળી જવાની છે, તો પહોંચી જ જજો.